સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી જન આંદોલન સમિતિ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાયેલા પ્રાકૃતિક ખેતી મહિલા સંમેલનને સંબોધતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે ગુજરાતની મહિલાઓએ પશુપાલન ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિ દ્વારા પોતાના શક્તિ અને સામર્થ્યને દર્શાવી આપ્યું છે, ત્યારે પ્રાકૃતિક કૃષિ જન આંદોલનમાં માતૃશક્તિને જોડીને ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિનું સર્જન કરશે। રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના ખેડૂતો સમૃદ્ધ બને અને ખેતી આત્મનિર્ભર બને તે માટે અનેકવિધ પગલાં લીધા છે। એટલું જ નહીં, તેમણે પ્રાકૃતિક કૃષિ અપનાવવા દેશભરમાં ખેડૂતોને આહ્વાન કર્યું છે। રાજ્યપાલશ્રીએ સ્વતંત્રતા બાદ દેશની ખાદ્યાન્ન જરૂરિયાતની પૂર્તિ માટે રાસાયણિક કૃષિ દ્વારા થયેલી હરિત ક્રાંતિએ સમયની આવશ્યકતા ગણાવી હતી। તેમણે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના અંધાધૂંધ ઉપયોગથી જમીન બંજર બની ગઈ છે।